નમસ્તે ગુજરાત. આજે આપણે જોઈશું 7 ડિસેમ્બર 2023નું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. ચીને ઇજિપ્તનો રિમોટ સેન્સિંગ સેટેલાઇટ મિસ્ટર-2 લોન્ચ કર્યો. વિશ્વનું સૌથી મોટું અને અદ્યતન ન્યુક્લિયર ફ્યુઝન રિએક્ટર G.G.60Sએ જાપાન અને યુરોપિયન યુનિયન દ્વારા સંયુક્ત રીતે બનાવવામાં આવ્યું હતું અને તે 1 ડિસેમ્બરે જાપાનના ઇબારાકી પ્રિફેક્ચરમાં શરૂ કરવામાં આવ્યું છે. અક્ષતા કૃષ્ણમૂર્તિ મંગળ પર માર્સ રોવર મિશનને કમાન્ડ કરનાર પ્રથમ ભારતીય બન્યા. યુએઈના મોહમ્મદ અલ રામસી વર્લ્ડ રેડિયો કોમ્યુનિકેશન કોન્ફરન્સના પ્રમુખ બન્યા. ચીને તાલિબાન સંચાલિત અફઘાન સરકારને ઔપચારિક રીતે માન્યતા આપવાનો પ્રથમ દેશ બન્યો. તેલંગાણામાં આજે નવા મુખ્યમંત્રી રેવંત રેડ્ડીની શપથ ગ્રહણ સમારોહ યોજાશે. તાજેતરમાં 4 ડિસેમ્બરના રોજ ભારતના ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ શ્રી વેંકૈયા નાયડુ અને ભારતના 620મા શેરપા શ્રી અમિતાભ દ્વારા શહેરી આયોજન અને વિકાસ પર ઇન્ડિયન ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિપોર્ટ 2022 વર્ષું રીતે બહાર પાડવામાં આવ્યો હતો. આસામના ગુવાહાટીમાં પ્રથમ એશિયન રેસિંગ ફોરમની શરૂઆત થઈ. મેન્સ વોલીબોલ ક્લબ વર્લ્ડ ચેમ્પિયનશિપ 2023 બેંગલુરુ, કર્ણાટકમાં શરૂ થઈ. વૈશ્વિક રેટિંગ એજન્સી એસ&પી ભારત મુજબ 2023 સુધીમાં વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા ભારત બનશે. મહારાષ્ટ્રના રાજ્યપાલ રમેશ બેસ દ્વારા 5 ડિસેમ્બર વિદ્યાર્થીઓમાં સર્વાંગી વિકાસ માટે 5 શાળાઓ પહેલ શરૂ કરવામાં આવી. તાજેતરમાં બોર્ડ ઓફ કંટ્રોલ ફોર ક્રિકેટ ઇન ઇન્ડિયા બીસીસીઆઈના સેક્રેટરી જય શાહને પ્રતિષ્ઠિત સ્પોર્ટ બિઝનેસ લીડર ઓફ ધ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. તાજેતરમાં ભારતમાં બેંકોએ 10 લાખ કરોડથી વધુ લોનને રાઇટ ઓફની શ્રેણીમાં મૂકી. તાજેતરમાં લોંગ જમ્પ મુરલી શ્રી શંકરને 35મા જીમ્પ જ્યોર્જ ફાઉન્ડેશન એવોર્ડ કેરળ બેસ્ટ સ્પોર્ટ્સમેનથી સન્માનિત કરવામાં આવ્યા હતા.